ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. ગાઉસના નિયમના મહત્વના મુદ્દાઓની ચર્ચા કરો. ક્વેશ્ચન: ગાઉસના નિયમના મહત્વના મુદ્દાઓની ચર્ચા કરો. આગળના લેક્ચરમાં આપણે ગાઉસનો નિયમ જોયેલો મિત્રો. હવે એના અગત્યના પોઈન્ટની ચર્ચા કરીએ. ઓકે, મારી પાસે એક અવ્યવસ્થિત આકારની એટલે કે ગમે તે આકારનું મેં એક બંધ પૃષ્ઠ લઈ લીધું. ઓકે, આ બંધ સપાટી તૈયાર થઈ ગઈ. એની અંદર ઘેરાતો વિદ્યુતભાર મેં એની અંદર વિદ્યુતભાર 0.4 Q2, બિંદુવત વિદ્યુતભાર Q4 અને 0.4 Q5 રાખેલા છે. અને બંધ સપાટીની બહાર તમને અહીં નજર પડશે Q1 અને Q3 છે. ઓકે, તો આ રીતે મારી પાસે 5 બિંદુવત વિદ્યુતભારો છે અને અમુક વિદ્યુતભારોને મેં બંધ સપાટીની અંદર રાખેલા, અમુક વિદ્યુતભારો જેમ કે Q1 અને Q3 ને મેં બંધ સપાટીની બહાર મૂકેલા છે. ઓકે, ગાઉસના નિયમનું કથન તમને બધાને યાદ હશે. ફરીથી આપણે એને જોઈ લઈએ. ગાઉસનો નિયમ: ફ્લક્સ ઇઝ ઇક્વલ ટુ સરફેસ ઇન્ટિગ્રેશન. ફ્લક્સ તો હવે તમને ખબર છે, સમગ્ર સપાટી સાથે સંકળાયેલું ફ્લક્સ યાની કે સરફેસ ઇન્ટિગ્રેશન, અથવા તમે સરફેસ ન લખી શકો તો ક્લોઝ ઇન્ટિગ્રેશન એટલે કે બંધ સપાટી સાથે સંકળાયેલું ફ્લક્સ E સદિશ ડોટ da બરાબર શું હતો ગાઉસનો નિયમ? Q in by epsilon naught. ફ્લક્સ ઇઝ ઇક્વલ ટુ Q in by epsilon naught. ફ્લક્સ મારે સમગ્ર પૃષ્ઠ સાથે જોઈએ તો સંકલન આવશે સરફેસ ઇન્ટિગ્રેશન E સદિશ ડોટ da સદિશ. ઓકે, તો ફરીથી નિયમ અહીં દોહરાવેલો. કોઈ પણ બંધ પૃષ્ઠ સાથે સંકળાયેલું કુલ વિદ્યુતીય ફ્લક્સ એટલે કે ફાઈ એ બંધ પૃષ્ઠ વડે ઘેરાતો કુલ વિદ્યુતભાર અને એપ્સિલન નોટના ગુણોત્તર બરાબર હોય છે. ઓકે, જે તમે હવે સમજી ગયા. હવે આ જે સૂત્ર છે દોસ્તો, આ સૂત્રની રમત કઈ રીતે ગાઉસના નિયમની અંદર આપણે કામ કરશું, કેવી કન્ડિશનમાં ગાઉસનો નિયમ આપણને વેલિડ થશે, એ આપણે હવે થોડુંક સમજીએ. ઓકે, પોઈન્ટ નંબર 1. તો ગાઉસનો નિયમનો પોઈન્ટ નંબર 1 છે કે બંધ પૃષ્ઠના કોઈ પણ આકાર અને સાઇઝ માટે સત્ય છે. લો કર લો બાત. શરત એ હોવી જોઈએ કે સપાટી બંધ હોવી જોઈએ. તો બંધ સપાટીનો શેપ યાની કે આકાર ગમે તે હોય અને તેની સાઇઝ પણ ગમે તે હોય તો આ નિયમ લાગુ પડશે. ફ્લક્સ ઇઝ ઇક્વલ ટુ Q in by epsilon naught. તો એક ચિંતા અડવી થઈ ગઈ કે સપાટી બંધ હોવી જોઈએ પણ એનો આકાર અને સાઇઝ ગમે તે હશે તો પણ લાગુ પડશે. બીજો પોઈન્ટની ચર્ચા કરીએ. ગાઉસનો નિયમ: બંધ પૃષ્ઠ વડે ઘેરાતો જો કુલ વિદ્યુતભાર Q in તમારો 0 થઈ જાય. ઓકે, બંધ સપાટી વડે ઘેરાતો કુલ વિદ્યુતભાર, અંદર વિદ્યુતભાર જ 0 હોય તો સાહેબ ફ્લક્સ 0 થશે. ઓકે, તો ગાઉસના નિયમનો ઉપયોગ બંધ સપાટી માટે તો આપણે કરવાનો જ છે, પણ જે ગાઉસનો નિયમ આપણે યુઝ કરશું એના માટે તમારે ગાઉસનો નિયમ યુઝ કરવો હોય તો સૌથી પહેલાં તમારે ક્લોઝ સરફેસ યાની કે બંધ સપાટી તો લેવી જ પડશે. ઓકે ભાઈ, તો એ બંધ સપાટી સમજ્યા બાદ, બંધ સપાટી લીધા બાદ જ તમે ગાઉસનો નિયમ યુઝ કરશો. તો જે આપણે આ બંધ સપાટી બનાવીએ છીએ એને વૈજ્ઞાનિકના નામ પરથી કહેવામાં આવશે ગાઉસિયન પૃષ્ઠ. શું કહેશું દોસ્તો? ગાઉસિયન પૃષ્ઠ. ઓકે, તો નંબર 3 પોઈન્ટ આપણે સમજી લીધા. ગાઉસનો નિયમ યુઝ કરવા માટે બંધ પૃષ્ઠ હોવું જોઈએ. બંધ પૃષ્ઠનો ગમે તે આકાર અને સાઇઝ ચાલશે. ઓકે, ત્યારબાદ બંધ પૃષ્ઠ વડે ઘેરાતો કુલ વિદ્યુતભાર 0 હશે. કુલ વિદ્યુતભાર 0 હશે તો એનું ફ્લક્સ 0 હશે. અને ત્રીજો, ગાઉસનો નિયમનો ઉપયોગ કરવા માટે જે આપણે બંધ સપાટી બનાવશું એ બંધ સપાટીનું નામ રાખશું ગાઉસિયન પૃષ્ઠ. ઓકે, તો ગાઉસના નિયમનો ઉપયોગ આપણે કરી અને શું કરી શકીએ તો કે સમમિત વિદ્યુતભાર, સમમિત એટલે ચોક્કસ વિદ્યુતભારના વિતરણો હોય તો એ વિતરણની મદદથી વિદ્યુત ક્ષેત્ર સહેલાઈથી શોધી શકાય. કેવી રીતે? આ વાક્ય આપણે વ્યવસ્થિત ડિટેલમાં સમજવાના છે એક એક પ્રશ્ન દ્વારા, પણ શરત એ છે કે સમમિત વિદ્યુતભારનું વિતરણ થવું જોઈએ. ચોક્કસ વિદ્યુતભારનું વિતરણ હશે તો એ વિદ્યુતભાર વિતરણની મદદથી વિદ્યુત ક્ષેત્ર આપણે ગાઉસના નિયમની મદદથી શોધીશું. મેઇન વાત હવે આવે. ગાઉસનો નિયમ ફ્લક્સ ઇઝ ઇક્વલ ટુ ક્લોઝ ઇન્ટિગ્રેશન E સદિશ ડોટ da સદિશ ઇઝ ઇક્વલ ટુ Q in by epsilon naught. અચ્છા, એ તો આપણને ખબર છે. એમાં મિત્રો ડાબી બાજુ છે એમાં વિદ્યુત ક્ષેત્ર આવે. તો ડાબી બાજુમાં જે વિદ્યુત ક્ષેત્ર આવે એ વિદ્યુત ક્ષેત્ર બધા જ વિદ્યુતભારને લીધે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર છે. એટલે કે જુઓ આકૃતિ, આ બંધ સપાટી. ઓકે, એની અંદર વિદ્યુતભાર બંધ સપાટીની અંદર કોણ આવે સાહેબ? Q2, Q4, Q5. આ બંધ સપાટીની બહાર છે Q1. આ બંધ સપાટીની બહાર છે Q3. પણ જે ડાબી બાજુની હું વાત કરું ઇલેક્ટ્રિક ફિલ્ડ Eની, એ વિદ્યુત ક્ષેત્ર બધા જ વિદ્યુતભારને કારણે છે. એ બંધ સપાટીની અંદર હોય તો ભી ભલે,
બંધ સપાટીની અંદર હોય તો બી ભલે અને બંધ સપાટીની બહાર હોય તો બી ભલે. મેં અહીં સમજાવ્યું જુઓ. તો એ બધા જ વિદ્યુતભારને કારણે હશે Q1 Q2 Q3 Q4 અને Q5. એના માટે કોઈ ચિંતા કરવાની નથી. પણ જમણી બાજુનું પદ છે Qin, જમણી બાજુનું જે પદ Qn છે એ તો ઓનલી ફોર, મનમાં મૂકી દો મિત્રો, ઓનલી ફોર બંધ સપાટીની અંદર જ. તો શું? તો આકૃતિ જુઓ તમે, આ આપણી ડાયાગ્રામ હતી. તો એમાં જે Qin આવશે એ કોણ કોણ આવશે? Q1 આવશે ભાઈ? ના. Q3 આવશે ભાઈ? ના, કારણ કે બંધ સપાટીની બહાર છે. તો બંધ સપાટીની અંદર કોણ કોણ ભાઈ આવ્યા? Q2 Q4 અને Q5 આવ્યા. અને એ વિદ્યુતભારનો બેઝિક સરવાળો કરીશું. જુઓ, જમણી બાજુમાં જે Qin આવશે એ માત્ર બંધ સપાટીની અંદર આવતા જ વિદ્યુતભારો રહેશે, Q2 Q4 and Q5. ઓકે, તો આપણું મેથેમેટિક્સ સ્ટેપને ધ્યાનમાં રાખી અને આ કામ આવ્યું કે ફ્લક્સ ઇઝ ઇક્વલ ટુ Qin બાય એપ્સિલોન નોટ, અને Qin ઓનલી ફોર બંધ સપાટીની અંદર આવતો જ વિદ્યુતભાર જે હતો Q2 વત્તા Q4 વત્તા Q5 અપોન એપ્સિલોન નોટ. ઓકે, અને છેલ્લો મુદ્દો હું તમને સમજાવવા જાઉં છું, જે બી અગત્યનો છે. જો મિત્રો, એક આકૃતિથી તમને વધારે ડિટેલમાં સમજાવું. આ મારી પાસે બંધ સપાટી, જેને હવે આપણે ગાઉસિયન પૃષ્ઠ કહેશું, કારણ કે જે તમે બંધ સપાટી બનાવો એને ગાઉસના નિયમ પરથી ગાઉસિયન પૃષ્ઠ કહી દો. અંદર મેં વિદ્યુતભાર કેટલા રાખ્યા? એક Q1 અને એક Q2. ત્યારબાદ બંધ સપાટીની બહાર કોણ કોણ છે? Q3 અને Q4. ઓકે, તો મારે ફ્લક્સનું સૂત્ર જે આ લખવું હોય ને મિત્રો, તો હું તમને વ્યવસ્થિત રીતે સમજી દઉં. બધા જ વિદ્યુતભારો ને કારણે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર, કોઈ રૂલ્સ નથી એના માટે. Qin માં શું યાદ રાખશો? બંધ સપાટીની અંદર આવતો હોય તે જ વિદ્યુતભાર. તો એને આપણે મેથેમેટિક્સ આમ લખી શકીએ, ફ્લક્સ ઇઝ ઇક્વલ ટુ ક્લોઝ ઇન્ટિગ્રેશન, બોલો, E1 સદિશ વત્તા E2 સદિશ વત્તા E3 સદિશ વત્તા E4 સદિશ ડોટ dA સદિશ, કારણ કે બધા જ વિદ્યુતભારને કારણે વિદ્યુત ક્ષેત્ર આવશે, ઇઝ ઇક્વલ ટુ Qin. Qin એટલે બંધ સપાટીની અંદર કોણ કોણ આવ્યું? Q1 અને Q2. તો ઇઝ ઇક્વલ ટુ Q1 પ્લસ Q2 બાય એપ્સિલોન નોટ. ઓકે, તો આ થયા ગાઉસના નિયમના મહત્વના મુદ્દાઓની ચર્ચાઓ સિમ્પલ હતી. 2-4 વસ્તુ તમારા મગજમાં હોવી જોઈએ. ગાઉસનો નિયમ ક્લિયર કરો. ગાઉસનો નિયમ ક્યારે કઈ કન્ડિશન માટે તમે જોયો? તો કે ગાઉસનો નિયમ યુઝ કરવા માટે મેઇન વાક્ય મને આ જ દેખાય કે તમારે કોઈ પણ બંધ સપાટી સાથે જો સંકળાયેલું ફ્લક્સ જોતું હશે તો સૌથી પહેલા ગાઉસનો નિયમ લગાડો. ગાઉસના નિયમ માટે તમારી પહેલી રિક્વાયર્ડ એ છે કે બંધ સપાટી થવી જોઈએ. બંધ સપાટીને ગમે તે આકાર ચાલશે, બંધ સપાટીને ગમે તે સાઇઝ ચાલશે, પણ પહેલા ક્લોઝ સરફેસ હોવી જોઈએ. ત્યારબાદ તમે ગાઉસનો નિયમ યુઝ કરી શકશો. તો આ હતા ગાઉસના નિયમના મહત્વના મુદ્દાઓની ચર્ચા. ઓકે, તો એટલી વસ્તુ તમને કમ્પ્લીટ કરતા આવડવી જોશે મિત્રો. ત્યારબાદ આપણે આગળનો ક્વેશ્ચન જોઈશું. ઓકે, જય શ્રી કૃષ્ણ, ટેક કેર, થેન્ક યુ.